છેલ્લા ત્રણેક દિવસથી બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ખેડૂતો અને જેટકો કંપની વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું છે. અગાઉ જેટકો કંપનીને વીજલાઈનનું કામ કરતા સ્થાનિક ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે અટકાવી દીધા હતા અને ત્યારબાદ ખેડૂતોને વળતર આપવામાં આવ્યા બાદ જ કામ શરૂ કરવા દેવામાં આવશે તેવી વાત પણ ગેનીબેન ઠાકોરે કરી હતી. ત્યારબાદ ગેનીબેન ઠાકોરની અધ્યક્ષતામાં આ વિસ્તારમાં ખેડૂતો અને જેટકોના અધિકારીઓ વચ્ચે પણ બેઠક યોજીને ખેડૂતોના હિત અંગે સમાધાન કરી રસ્તો લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં ખેડૂતોના હિતમાં કોઈ જ નિર્ણય ના આવતા આજે વાવ તાલુકાના ખેડૂતો આજે વાવની મામલતદાર કચેરી આગળ જ ઉપવાસ પર ઉતરી ગયા હતા. આજે વાવ તાલુકાના કારેલી અને ગામડી ગામના ખેડૂતો જ્યારે મામલતદાર કચેરી આગળ ઉપવાસ પર ઉતર્યા હતા ત્યારે થરાદના ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત અને વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પણ આ આંદોલનમાં જોડાયા હતા અને ખેડૂતોની સાથે સાથે આ બંને ધારાસભ્યોએ પણ ખેડૂતોને જંત્રી પ્રમાણે વળતર આપવાની સરકાર સમક્ષ માંગ કરી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.